नमस्कार विद्यार्थी मित्रों, आजना वीडियो में धोरण 11 सीसी में प्रकरण नंबर 2 असरकारक पत्र व्यवहार ने तेनी जुदी जुदी शैलीओ नी चर्चा करिए छे। अपनो प्रश्न नंबर 6 वाणिज्यक पत्र व्यवहार नी विविध शैलीओ जणावो। तो हवे धंधादारी पेढ़ीओ पोतानी प्रथा मुजब एटले के पोतानी रीत रिवाज मुजब लखवानी अनुकूलता मुजब अने ग्राहकोनी जरूरियात मुजब जुदी जुदी शैलीओ नो उपयोग छे ए वाणिज्यक पत्र लखवा माटे करती होय छे। एटले के पत्र लखती वखते कई शैली थी कई स्टाइल थी कया फॉर्म में पत्र लखवो ते दुनिया में दरेक जगह अलग अलग पद्धतिओ अस्तित्व में छे। कारण के वाणिज्यक पत्र लखती वक्ते जुदी जुदी पद्धतिओ के जुदी जुदी शैलीओ नो उपयोग थाय छे, जेने स्टाइल ऑफ बिजनेस लेटर पण कहेवामां आवे छे। तो जुदा जुदा स्टाइल थी वाणिज्यक पत्रो बिजनेस लेटर छे ए लखवामां आवे छे। कारण के दरेक पेढ़ीनी जरूरियात अलग अलग प्रकारे होय छे, तो पेढ़ीओ पोतानी जरूरियातने ध्यानमां राखीने अथवा तो ग्राहकोनी जरूरियातोने ध्यानमां राखीने अने कर्मचारी जे पद्धतिथी पत्र लखवा टेवायेलो छे तेना आधारे छे जुदी जुदी शैलीनो उपयोग छे ए वाणिज्यक पत्र लखवा माटे करे छे। दुनियामां 6 शैलीओ प्रचलित छे, 6 शैली मुजब छे पत्र लखाय छे। कई कई शैलीओ छे तो एनी अंदर पहेलू छे ध फूली ब्लॉक्ड फॉर्म, आ एक वर्तमान समय में आधुनिक पत्र लेखननी पद्धति शैली गणी शकाय। आ शैली ने ध फूली ब्लॉक्ड फॉर्म तरीके ओळखवामां आवे छे। गुजराती में फूल ब्लॉक्ड शैली तरीके पण घणा लोको ओळखे छे। आनी चर्चा आपणे पछीना वीडियो नी अंदर करशुं अथवा तो आज वीडियो में आपणे छे ए एनुं जे कंई शैली छे अथवा तो फॉर्म छे ते दोरीने समजावानो प्रयत्न करशुं। तो ध फूली ब्लॉक्ड फॉर्म छे ए आ पद्धति एक छे जे आजनी आधुनिक पद्धति तरीके ओळखवामां आवे छे। आ पद्धतिनी अंदर कई रीते पत्र छे लखवामां आवे छे तेनी चर्चा आपणे ज्यारे फॉर्म ड्रो करशुं दोरशुं त्यारे तेनी अंदर विशेष समजावानो प्रयत्न करशुं। त्यार पछी बीजुं छे ध मॉडिफाइड ब्लॉक्ड फॉर्म, जेने सुधारेल ब्लॉक शैली तरीके पण ओळखवामां आवे छे। कारण के केटलीक बाबतो फूली ब्लॉक शैलीमां होय छे तेनी अंदर सुधारो करी अने आ पत्र छे लखवामां आवे छे। खास करीने फूल ब्लॉक शैलीनी अंदर दरेक वस्तुओ छे डाबी बाजू લખાય છે જ્યારે જમણી બાજુ ખાલી લાગે છે। તો સુધારેલ બ્લોક શૈલીની અંદર તારીખ છે, પછી સહી સમાપન સહી અને હોદ્દો છે એ જમણી બાજુએ દર્શાવાય છે, જેથી કરીને પત્ર છે એ જમણી બાજુ ખાલી નથી લાગતો। તો આજના વર્તમાન સમયમાં જે પરંપરાગત પત્ર લખવાની પદ્ધતિઓ છે તેમાંથી આ એક અગત્યની પદ્ધતિ ગણાય છે। પછી ત્રીજું છે ધ સેમી ઇન્ડેન્ટેડ, સેમી ઇન્ડેન્ટેડ ફોર્મ, જેની અંદર ખાંચ પાડીને પત્રો લખવામાં આવે છે। ત્યાર પછી ધ ફૂલી ઇન્ડેન્ટેડ ફોર્મ તરીકે પણ ઓળખવામાં આવે છે। એક જ મિનિટ, ફૂલી ઇન્ડેન્ટેડ ફોર્મ તરીકે ઓળખવામાં આવે છે। ત્યાર પછી પાંચમું છે ધ હેંગિંગ હેંગિંગ ઇન્ડેન્ટેડ
फॉर्म तरीके पण ओळखवामां आवे छे। अने छठू छे ध नोमा फॉर्म। तो आजे छ शैलीओ दुनिया भर में प्रचलित छे, छ शैलीनो उपयोग छे ए वाणिज्यिक पत्रों माटे थाय छे। खास करीने छ शैलीओनी आपणे चर्चा करशुं। खास करीने आपणे आ छ शैलीओ ने समझवानो प्रयत्न करशुं। खास करीने बेना नमूनाओ पण हूँ दोरीश। तो आ छ पद्धतिओ छे, एमां पहेली छे ध फुली ब्लॉक्ड फॉर्म, के जेनी अंदर अमुक बाबतो छे ए डाबी बाजू ए दर्शावाय छे, जमणी बाजू खाली लागे छे। कारण के टाइप करनार अथवा तो पत्र लखनार छे तेना माटे आ आधुनिक पद्धति वधु अनुकूल आवे छे। सुकाम तो के दरेक बाजू जे काई पत्रनी शरूआत छे डाबी बाजूथी थाय छे। जेम के पत्रमां तारीख छे, आंतरिक सरनामो छे, संबोधन छे, पछी पत्रनो जे मुख्य भाग छे अने समापन सही अने होतो बधुं छे डाबी बाजूए दर्शावाय छे। पछी बीजी शैली छे मोडिफाइड सुधारेल ब्लॉक शैली जेने कहेवाय छे। आ शैलीनी अंदर दरेक वस्तुओ जे डाबी बाजू लखाती हती तेमांथी केटलीक बाबतो छे ए जमणी बाजूए लखाय छे। जेम के तारीख छे, समापन सही अने होदो छे ए पत्रनी जमणी बाजूए दर्शावाय छे, जेथी करीने पत्र बेलेन्स लागे छे। कारण के आ जे फुली ब्लॉक्ड फॉर्म छे तेनी अंदर दरेक वस्तुओ डाबी बाजू लखाय छे एटले जमणो भाग पत्रनो खाली लागे छे। ત્યાર પછી સેમી ઇન્ડેન્ટેડ, જેની અંદર જે માહિતી દર્શાવાય છે તે ખાચ પાડીને દર્શાવાય છે, જેમ કે શીર્ષક લખે છે, આંતરિક સરનામું છે, પછી પત્રનો મુખ્ય ભાગ, તો જેની અંદર ખાચ પાડીને દર્શાવવામાં આવે છે। પછી ફૂલી ઇન્ડેન્ટેડ ફોર્મની અંદર અલ્પવિરામનો ઉપયોગ કરી અને ખાચ પાડીને બાબતો છે એ દર્શાવવામાં આવે છે। ત્યાર પછી હેંગિંગ ઇન્ડેન્ટેડ ફોર્મ, આ પદ્ધતિ ખાસ કરીને સેલ્સ લેટર એટલે કે જે કંઈ ધંધાના પ્રચાર માટે જે પત્રો લખાતા હતા તેની અંદર આ પદ્ધતિનો ઉપયોગ છે। એક સમયે કરવામાં આવતો, આ પદ્ધતિનો ઉપયોગ નથી કરાતો। કારણ કે ટાઈપ કરનાર માટે છે પત્રને ટાઈપ કરતી વખતે મુશ્કેલીઓ છે વધુ પ્રમાણમાં રહેતી હોય છે। કારણ કે આ પદ્ધતિની અંદર જે પત્રનો મુખ્ય ભાગ છે એ મુખ્ય ભાગની અંદર પ્રથમ લીટી છે હાસ્યને અડાડીને લખાતી, બાકીની બધી લીટીઓ ખાચ પાડીને, એટલે મુખ્ય લીટી નીચે છે એ બાકીનું લખાણ લટકતું હોય તેવું લાગે છે। તેટલા માટે તેને હેંગિંગ ઇન્ડેન્શન ફોર્મ કહેવામાં આવે છે અથવા તો શૈલી કહેવામાં આવે છે। છેલ્લું છે નોમા ફોર્મ। અમેરિકાની ઇંગ્લેન્ડમાં વર્તમાન સમયમાં આ જ પદ્ધતિ મુજબ પત્ર છે લખવામાં, વેપારી પત્રો છે લખવામાં આવે છે। નેશનલ ઓફિસ મેનેજમેન્ટ એસોસિએશન, નોમાનું પૂરું નામ નેશનલ ઓફિસ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા આ શૈલી વિકસાવવામાં આવી છે। આ શૈલીની અંદર તમે જોશો તો ખાસ કરીને આ જે પહેલી પદ્ધતિ હતી ફૂલી બ્લોક શૈલી જેવી જ શૈલી છે, પરંતુ આની અંદર બે બાબતો નથી દર્શાવાતી। એક છે સમાપનનો ઉપયોગ નથી થતો અને સંબોધનનો ઉપયોગ નથી થતો। કારણ કે આ લોકો છે પત્રની અંદર સંબોધન જરૂરી નથી ગણતા, એટલે સંબોધન નથી કરતા અને સમાપન પણ નથી લખતા, માત્ર સહી અને હોદ્દો દર્શાવે છે। તો ફૂલી બ્લોક શૈલી જેવી શૈલી છે, પણ સામાન્ય રીતે આની અંદર સહી સંબોધન અને શુભેચ્છા દર્શક જે સમાપન છે એ દર્શાવવામાં નથી આવતું। તો સંબોધન અને સમાપન ની ગેરહાજરી છે આ પદ્ધતિમાં જોવા મળે છે। તો આ પદ્ધતિઓ છે એ સામાન્ય રીતે દુનિયામાં જે ધંધાદારી પેઢીઓ વાણિજ્યિક પત્રો લખે છે એ પોતાની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આ પદ્ધતિનો પોતે ઉપયોગ કરે છે। દરેકની જરૂરિયાતો અલગ અલગ પ્રકારની હોય છે, એ જરૂરિયાતોને ધ્યાનમાં રાખી અને આ જે પેઢીઓ છે એ આ શૈલીનો ઉપયોગ કરે છે। તો આપણે જુદી જુદી શૈલીઓમાંથી નમૂનાઓ જોશું અને તેની અંદર આપણે એક નમૂનાની ચર્ચા કરશું। પહેલો નમૂનો દોરશું ધ ફૂલી બ્લોક્ડ ફોર્મ। તો એનો નમૂનો દોરશું, કયા પ્રકારે એ પદ્ધતિથી પત્ર લખાય છે તેના એક ઉદાહરણના ભાગરૂપે, નમૂનાના ભાગરૂપે છે, હું બોર્ડ ઉપર ડ્રો કરીશ અને પછી એની ચોખવટ કરશું।
અને વિદ્યાર્થી મિત્રો એક બાબત ખાસ યાદ રાખજો, આજે કંઈ પત્ર વ્યવહારની જુદી જુદી જે શૈલીઓ છે, શૈલીના જે નમૂનાઓ આપણે ડ્રો કરવાના છે, એ 3 માર્કમાં તમને નમૂનો પૂછી શકે છે। જ્યારે નમૂનો પૂછાય છે તો તમારે માત્ર ને માત્ર નમૂનો ડ્રો કરવાનો રહેશે અને ડ્રો કરી અને દર્શાવવાનો રહેશે। તો આપણે પહેલા નમૂનાની ચર્ચા કરીએ છીએ। પહેલો નમૂનો છે એ છે ધ ફૂલી બ્લોક્ડ ફોર્મ અથવા તો ફૂલ બ્લોક્ડ ફોર્મ તરીકે પણ ઓળખવામાં આવે છે। તો પેલા માળખું દોરશું, માળખું દોરી અને પછી આપણે બાકીના મુદ્દાઓની ચર્ચા કરશું। આવી રીતે તમારે પેજની અંદર ડ્રો કરી લેવાનું છે। હવે ડ્રો કર્યા પછી આ જે કંઈ તમે માળખું તૈયાર કરો છો તેની અંદર તમારે જુદી જુદી વિગતો દર્શાવવાની છે। ખાસ કરીને હું એક પછી એક બાબતો આમાં દર્શાવું છું અને પછી એની ચોખવટ પણ કરીશ। તમે જોઈ શકો છો આની અંદર બાબતો છે એ આ રીતે તમારે દર્શાવવાની છે। ફૂલી બ્લોક્ડ ફોર્મનો નમૂનો છે। જ્યારે કોઈ પણ પેઢી પત્ર લખશે, વિદ્યાર્થીઓ એક બાબતને ખાસ ધ્યાનમાં રાખજો અને સમજવાનો પ્રયત્ન કરજો। જ્યારે કોઈ પણ વાણિજ્યક પત્ર લખાય છે તો એક પત્રની અંદર જે બાબતોનો પત્ર લખતી વખતે સમાવેશ થાય છે એ સમાવેશ થતી બાબતોને 2 ભાગમાં વહેંચી શકાય છે। એક છે કાયમી ભાગો, બીજા છે પ્રસંગોપાત ભાગો। કાયમી ભાગો કોને કહેવાય? તો કે જે પત્ર લખતી વખતે નિયમિતપણે જે ભાગનો પત્રમાં ઉપયોગ કરવામાં આવતો હોય, પત્રમાં ઉપયોગ થતો હોય તેને કાયમી ભાગ તરીકે ઓળખવામાં આવે છે, જેને પરમેનન્ટ પાર્ટ કહેવામાં આવે છે। અને બીજું છે પ્રસંગોપાત છે, કે જરૂરિયાત મુજબ છે આ ભાગનો ઉપયોગ છે પત્ર લખતી વખતે કરી શકાય છે।
એટલે કે પ્રસંગોપાત ભાગ હોય છે એનો નિયમિતપણે પત્રમાં ઉપયોગ નથી થતો, જ્યારે કાયમી ભાગ એવા છે કે જેનો નિયમિતપણે છે પત્રની અંદર ઉપયોગ થાય છે। તો સૌથી પહેલા જે વચમાં પત્રની વચ્ચોવચ જે ભાગ દર્શાવાય છે તેને શીર્ષક કહેવાય છે। આ શીર્ષક, શીર્ષક એટલે હેડિંગ, એટલે કે પત્ર લખનાર વ્યક્તિ કે પેઢીના નામ અને સરનામાની વિગતો છે એ દર્શાવવામાં આવે છે। આ ભાગને શીર્ષક તરીકે ઓળખવામાં આવે છે, એવું કહેવાય છે। પત્રમાં જે કાગળનો ઉપયોગ થાય છે અથવા તો જે ભાગ પત્ર લખવા માટે ઉપયોગમાં લેવાય છે, કુલ પત્રના ભાગમાંથી 20% જેટલો ભાગ છે એ શીર્ષક માટે ફાળવી શકાય છે, જ્યારે બાકીનો 80% ભાગ છે અન્ય ભાગોને દર્શાવવા માટે, લખવા માટે પત્રમાં ઉપયોગમાં લઈ શકાય છે। તો શીર્ષક હોય છે, શીર્ષકની આપણે આગળ જતા ચર્ચા કરશું, કારણ કે વાણિજ્યક પત્રમાં સમાવેશ થતા કાયમી અને પ્રસંગોપાત ભાગની અંદર ચર્ચા થશે। અત્યારે હું ખાલી માત્ર ટૂંકમાં કહું છું કે પત્ર લખનાર પેઢીના નામ અને સરનામા, ટેલિફોન, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી વગેરે જેવી બાબતોનો જેમાં સમાવેશ થાય છે જેને શીર્ષક કહેવાય છે। હંમેશા યાદ રાખો, શીર્ષક મધ્યમાં લખવામાં આવશે, એટલે કે પત્રની વચોવચ છે એ શીર્ષક છે એ દર્શાવવામાં આવે છે। ત્યાર પછી આ પદ્ધતિની અંદર બીજો ભાગ છે તારીખ। તારીખ છે એ પત્રનો અગત્યનો ભાગ ગણાય છે, કાયદેસરનો પુરાવો ગણાય છે, એટલે દરેક વાણિજ્યિક પત્રની અંદર તારીખનો ઉલ્લેખ કરવો જરૂરી છે। તો શીર્ષક લખાઈ ગયા પછી તારીખ છે લખવામાં આવે છે, ફૂલ બ્લોક શૈલીની અંદર તારીખ છે પત્રની ડાબી બાજુએ દર્શાવાય છે। તારીખ બે પદ્ધતિ પ્રમાણે લખાય છે, એક અમેરિકન પદ્ધતિ અને એક બ્રિટિશ પદ્ધતિ પ્રમાણે। તો પત્ર લેખક પોતાની અનુકૂળતા મુજબ, બ્રિટિશ પદ્ધતિ મુજબ કે અમેરિકન પદ્ધતિ મુજબ તારીખ લખી શકે છે, એની ચર્ચા પણ પછી આપણે કરશું। ત્યાર પછી તારીખ લખાઈ ગયા પછી આંતરિક સરનામું। હવે આંતરિક સરનામું એટલે જે પક્ષકારને પત્ર લખવામાં આવ્યો છે અથવા તો પત્ર મેળવનાર જે પક્ષકાર છે તેના નામ અને સરનામાની વિગતો દર્શાવતા ભાગને આંતરિક સરનામું કહેવામાં આવે છે। અને પત્રમાં તારીખ લખાઈ ગયા પછી આંતરિક સરનામું છે પત્રની ડાબી બાજુએ દર્શાવાય છે। હવે આંતરિક સરનામામાં પત્ર મેળવનારના નામ અને સરનામાની વિગતો દર્શાવ્યા પછી સંબોધન। આપણે જેમ કોઈ વ્યક્તિને પ્રથમ વખત મળીએ છીએ અને વાતચીતની શરૂઆત માટે આપણે ગુડ મોર્નિંગ, ગુડ ઇવનિંગ જેવા શબ્દોથી આપણે વાતચીતની શરૂઆત કરીએ છીએ, એમ પત્રની શરૂઆત છે એ સંબોધનથી થાય છે। સંબોધનનો આધાર છે પત્ર લેખક અને પત્ર મેળવનાર વચ્ચેના જે કંઈ સંબંધો છે, લખનાર અને વાંચનાર બંને વચ્ચે કેવા પ્રકારના સંબંધ છે તેના ઉપર સંબોધનનો આધાર રહેલ છે। જેમ કે સાહેબ, શ્રી, શ્રીમાન, પછી માનનીય શ્રી જેવા સંબોધન માટે શબ્દોનો ઉપયોગ છે આપણે કરશું। સંબોધન લખાઈ ગયા પછી જે પત્રનો મુખ્ય ભાગ છે જેને પત્રનો હાર્દ કહેવામાં આવે છે, પત્રનો મુખ્ય ભાગ છે એ ત્રણ ભાગમાં વહેંચાયેલો હોય છે, અને પ્રારંભિક ભાગ કહેવાય છે અને મધ્ય અને અંતિમ ભાગ કહેવાય છે। વાણિજ્યક પત્રની અંદર ત્રણ ભાગની અંદર પત્રનો મુખ્ય ભાગ છે વહેંચાયેલો હોય છે, જેને પત્રના મુખ્ય ભાગ તરીકે ઓળખવામાં આવે છે, પત્રનો મુખ્ય ભાગ કે જે ત્રણ ભાગમાં વહેંચાયેલો છે। જ્યારે ફૂલી બ્લોક્ડ ફોર્મની અંદર અથવા તો પેરેગ્રાફની લીટીઓ છે એ હાંસિયાને અડાડીને જ લખવામાં આવે છે, તો દરેક પત્રની અંદર સામાન્ય રીતે રીત જુદી જુદી હશે। સેમી ઇન્ડેન્ટેડમાં પહેલી લીટીમાં ખાંચ પાડીને બાકીની બધી લીટીઓ છે એ હાંસિયાને અડાડીને લખાશે, આમાં અલ્પ વિરામનો, વિરામ ચિહ્નોનો ઉપયોગ છે કરવામાં નથી આવતો। તો પ્રારંભિક ભાગ, મધ્ય ભાગ અને અંતિમ ભાગ એટલે પત્રનો મુખ્ય ભાગ છે એ ત્રણ ભાગમાં વહેંચેલો હોય છે। હવે પત્રનો મુખ્ય ભાગ લખાઈ ગયા પછી સમાપન, જેમાં આપણે પત્ર પૂરો કર્યા પછી પત્ર લેખક છે એ આપનો વિશ્વાસુ, આપનો આજ્ઞાંકિત, આવા જે શબ્દો પત્રના અંતે આપણે લખીએ છીએ, આપનો વિશ્વાસુ ખાસ લખીએ છીએ, તો એને શુભેચ્છા દર્શક સમાપન કહેવામાં આવે છે। તો શુભેચ્છા દર્શક સમાપન લખ્યા પછી નીચે સહી કરવાની છે, પત્ર લેખક પોતાની સહી કરશે। સહી બે રીતે થઈ શકે છે, સુવાચ્ય અક્ષરોમાં અને અવાચ્ય અક્ષરોની અંદર, અને છેલ્લે છે એ હોદ્દો દર્શાવવામાં આવે છે।
जो पेढ़ी नो मालिक पत्र लगतो हसे तो होदो मालिक, पेढ़ी नो भागीदार हसे तो भागीदार, पछी कंपनी नो सेक्रेटरी हसे तो सेक्रेटरी, संस्था नो प्रमुख हसे तो प्रमुख। तो जे पत्र लेखक नो होदो छे ए सही पछी दर्शावामां आवे छे। तो खास करीने याद राखजो, एक पत्र नी अंदर नव भाग नो समावेश थवो जरूरी छे। जेम के एक बे त्रण चार पांच छ सात अने आठ, एक भाग नथी, नव भाग ज आवशे, एक भाग नथी। ए छे संबोधन पछी विशेष सूचक रेखा, जे लगभग दरेक पत्र नी अंदर उपयोग मां लेवाय छे, परंतु आमां आपणे एनो उपयोग नथी करता। तो आ शैली नी अंदर जे फुल ब्लॉक शैली छे एनी अंदर आठ भाग छे। शीर्षक, तारीख, आंतरिक सरलामु, संबोधन, पत्र नो मुख्य भाग, समापन सही अने होदो। तो आ जे फुल ब्लॉक शैली छे તે આજ પદ્ધતિ મુજબ આધુનિક પત્ર લેખનની પદ્ધતિ ગણવામાં આવે છે, જેમાં વિરામચિહ્નોનો ઉપયોગ નથી થતો। પત્રની દરેક બાબતો ડાબી બાજુએથી જ લખવામાં આવે છે। ખાસ કરીને તમે જોયું તારીખ, આંતરિક સરનામું, સંબોધન, પત્રનો મુખ્ય ભાગ, સમાપન સહી અને હોદો, બધી વસ્તુઓ છે ડાબી બાજુથી લખવામાં આવે છે। આ પત્રની આ શૈલીની સૌથી મુખ્ય મર્યાદા એ છે કે પત્રનો આખો જમણો ભાગ છે એ ખાલી લાગે છે। તો આપણે બીજા વિડીયોની અંદર બીજા નમૂનાની ચર્ચા કરશું, તો અહીં સુધી રાખીએ છીએ।